नाणा मंत्री श्री કનુભાઈ દેસાઈએ आज गुजरातनुं वर्ष 2022-23 માટેનું જે બજેટ પ્રસ્તુત કર્યું છે તે સંતુલિત સર્વગ્રાહી સર્વસમાવેશી અને સૌ સમાજ વર્ગોના ઉન્નતિ વિકાસની આ સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતું પ્રજાલક્ષી બજેટ છે। વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશના ગ્રોથ એન્જિન ગુજરાતનું આ બજેટ ખેડૂતો युवा रोजगारी सागरखेड़ू वनबंधु गरीबों वंचितों सहित सौ समाज वर्गों सर्वग्राही उत्थाननी अनेक योजनाओं साथेनु बजेट छे। आदरणीय प्रधानमंत्री श्री नरेन्द्र भाई मोदी गुजरातना वैश्विक विकासनी जे केड़ी कंडारी छे तेने आगळ धपावानो संकल्प आ बजेटमां छे। गुजरातना इतिहासमां अत्यार सुधीनुं सौथी मोटुं एटले के 2,44,000 करोड़नुं आ बजेट छे। गया वर्ष करता 70,000 करोड़ वधारा साथे अने कोई ज नवा करवेरा विनानू पुरातवाड़ू आ बजेट प्रधानमंत्री श्री ना आत्मनिर्भर भारतना संकल्प में सूर पुरावतू बजेट छे। समाजना छेवाड़ाना मानवीने विकासना फल प्राप्त थाय तेनी तकेदारी आ बजेट में लेवामां आवी छे। खेडूतोने वावणीथी वेचाण सुधी खेत पैदाशोना प्रोत्साहक भाव मळे ए आ माटे आ बजेट में खास काळजी लेवामां आवी छे। 1600 किलोमीटरनो लांबो दरियाकांठो धरावता गुजरातना सागरखेड़ूओ आदिवासी विस्तार में रहता वनबंधुओ माटे विशेष योजनाओं जाहेर करवामां आवी छे। गुजरातना युवानोने रोजगारीनी तको प्राप्त थाय ए हेतुथी स्टार्टअप अने एंटरप्रीन्योरशिप विकास माटे संख्याबंध आयोजनों आ बजेटमां आवरी लेवाया छे। रोजगार सर्जन अने कौशल्यवर्धन बेयनो आ बजेटमां समावेश छे। सामाजिक सुरक्षा पर विशेष भार मूक्यो छे। साथोसाथ कृषि खास करीने प्राकृतिक खेती आरोग्य शिक्षण गौ माता पोषण सुपोषित माता स्वस्थ बाळक योजना अने किसानों ने वीज सबसिडी तेमज कच्छ जेवा विस्तारों ने सिंचाई माटेनी सुविधाओनो पण आ बजेटमां ख्याल राख्यो छे। खेडूतोना हितने वरेली आ सरकारे बजेटमां धरतीपुत्रो माटे वावणीथी वेचाण सुधीना प्रोत्साहक पगला लीधा छे। ओछा खर्चे वधु आवक रही आपती प्राकृतिक खेती ने प्रोत्साहन आपवामां पण बजेट में फोकस कर्युं छे। मध क्रांति माटे 10,000 नवा खेडूतोने सहायनो आ अभिगम आ बजेट में राख्यो छे। आपणा धरतीपुत्रोने रवि तेमज उनाळु पाक माटे पण व्याज सहाय मळी रहे तेवी नवी योजनानी जाहेरातने हूँ आवकारुं छुं। आपणी संस्कृतिमां गौ माताने अधकेरुं स्थान अपायुं छे। गौ गंगा गीता अने गायत्रीनो महिमा गवाय छे। गौ सेवा गौ पालन गौधन संरक्षण अने संवर्धन माटे मुख्यमंत्री गौ माता पोषण योजना जाहेर करी छे। पांजरापोळ गौशाळामां रहेला पशुओ गौवंशनी निभाव जाळवणीमां आनाथी वधु नवं बळ मळशे। प्रधानमंत्री श्री નરેન્દ્રભાઈ મોદીએ युवा शक्तिना कौशल्य निखारना बड़े नया भारतना निर्माणनुं आह्वान कर्युं छे। आपणे गुजरातना युवाधनने माइंड टू मार्केटना कंसेप्टथी इनोवेशन अने उद्योग साहसिकता माटे प्रोत्साहित करीए छीए। आ माटे 5 वर्ष माटे 300 करोड़नुं जे आयोजन छे तेमां आगामी वर्षे 60 करोड़नुं प्रावधान कर्युं छे। नवसारी जिल्लामां पीएम मित्र योजना अन्वये अद्यतन सुविधा धरावतो टेक्सटाइल पार्क स्थापवानुं आयोजन छे। मोरबीमां वैश्विक कक्षानी सगवड़तावाळा इंटरनेशनल सिरामिक पार्क माटे 400 करोड़ फाळव्या छे। युवा शक्तिने कौशल्यवर्धननी राज्यना विकासमां सहभागी बनवा कौशल्य युनिवर्सिटी स्थापाई छे। हवे कौशल्य विकास माटे नवुं कमिश्नरेट पण स्थापवाना छीए। युवानोने रोजगार सर्जन अने कौशल्यवर्धन बेय आपवाना निर्धार साथे 51 नवा भविष्यलक्षी अभ्यासक्रम द्वारा 50,000 विद्यार्थीओने तालीम अपाशे। कुल 101 अभ्यासक्रमों द्वारा तालीम माटे 521 करोड़नी जोगवाईथी हर हाथ को काम हर काम का सन्माननो मंत्र सिद्ध थशे। महिलाओं बाळको आपणा समाजना आधारस्तंभ एटले के पिलर छे। किशोरीओ सगर्भा अने धात्री माताओना आरोग्य अने पोषणने सुदृढ़ करवानी सुपोषित माता स्वस्थ बाळक योजना बजेटमां लाव्या छे। 1,000 दिवसनी काळजी माँ बाळक जीवनभर राजी ए ध्येय साथे सगर्भा महिला बाळकोना पोषण माटे
1000 દિવસ સુધી પ્રતિ માસ 1 કિલો તુવેર દાળ, 2 કિલો ચણા, ખાદ્ય તેલ વિનામૂલ્યે આપવાના છીએ. આ માટે 811 કરોડ રૂપિયાની જોગવાઈ આગામી વર્ષ માટે કરી છે. એટલું જ નહીં, આદિજાતિ વિસ્તારોમાં 10 તાલુકાઓમાં સગર્ભા માતાઓને પૂરક પોષણ માટેની પોષણ સુધા યોજનાનો વ્યાપ વધારી વધુ 72 તાલુકામાં અમલી બનાવવાના છીએ. 118 કરોડ રૂપિયા આ હેતુસર ફાળવ્યા છે. અંબાજીથી ઉમરગામ સુધીની આદિજાતિ પટ્ટામાં વસતા વનબંધુઓ માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી શરૂ કરેલી વનબંધુ કલ્યાણ યોજના 2 માં રૂપિયા 1 લાખ કરોડની જોગવાઈ છે. આ યોજનાનો વ્યાપ વિસ્તારી વનબંધુને વિશ્વબંધુ બનાવવાનો છે. આદિજાતિ વિસ્તારમાં ઓનલાઈન બેન્કિંગ, ઈ કોમર્સ, ઓનલાઈન શિક્ષણ વગેરે માટે 2 વર્ષમાં 500 નવા મોબાઈલ ટાવર્સ ઊભા કરાશે. આ માટે 100 કરોડ રૂપિયા ફાળવ્યા છે. વનબંધુના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ માટે 25 બિરસા મુંડા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ શરૂ કરવાના છીએ. અનુસૂચિત જનજાતિના 50,000 વિદ્યાર્થીને પ્રાથમિકથી માંડી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના આ સેન્ટર્સમાં મળવાનું છે. આદિજાતિ યુવાનોમાં રોજગાર સર્જન અને ઉદ્યોગ સાહસિકતાને વેગ આપવા 8 નવા MSME GIDC એસ્ટેટની રચના કરવા 40 કરોડનું પ્રાવધાન કરાયું છે. 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારો ધરાવતા ગુજરાતના સાગર ખેડુ બાંધવો, માછીમાર ભાઈઓ અને પશુપાલકોને કૃષિ સમકક્ષ ટૂંકી મુદતનું ધિરાણ પણ વ્યાજ રાહત અપાશે. સાગર ખેડુ માટે આ હેતુસર 75 કરોડ રૂપિયાની જોગવાઈ બજેટમાં કરી છે. માછીમાર ભાઈઓને બોટ માટે મળતા રાહત દરના ડીઝલની મર્યાદામાં દરેક સ્તરે 2000 લીટરનો વધારો અને હાઈસ્પીડ ડીઝલ બોટ રાહત યોજના માટે 230 કરોડનું પ્રાવધાન રખાયું છે. રાજ્યના 5 નવા 12 માસી બંદરોના વિકાસ અને મત્સ્ય ઉદ્યોગ કેન્દ્રોના નિર્માણ યોજના માટે 201 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. પ્રધાનમંત્રીશ્રીએ આત્મનિર્ભર ભારતની પ્રેરણા આપણને આપી છે. આ બજેટ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતને પણ સાકાર કરશે તેમ હું સમજું છું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે ત્યારે બહુજન હિતાય બહુજન સુખાય જેવું સમાજના તમામ વર્ગોને આવરી લેતું આ બજેટ સાચા અર્થમાં ઐતિહાસિક સિદ્ધ થશે એવો મને વિશ્વાસ છે. આ બજેટની તૈયારી કરતા અમે બધા લોકોને, દરેક ક્ષેત્રને અને દરેક સમાજને આવરી લઈને ગુજરાતનો વિકાસ કેવી રીતે થાય અને એના માટે શું શું પગલાં લેવા એ ઘણી બધું મંથન કરીને આ અમારી ટીમે એક સુંદર બજેટ રજૂ કર્યું છે. એમાં ખેડૂતોથી લઈ કે માછીમારો, પશુપાલકો, વિદ્યાર્થીઓ અને ખાસ કરીને મહિલાઓ અને આદિવાસી વિસ્તારના લોકો માટે ઘણી બધી જોગવાઈઓ કરવામાં આવી છે અને આ જોગવાઈઓનો જો અમલ આપણે સારી રીતે કરીશું તો નવા ગુજરાતનું નિર્માણ કરવા આપણે ચોક્કસ રીતે જઈ શકીએ છીએ એમ કહેવાશે. ખાસ કરીને બજેટના વર્ષમાં એવી અપેક્ષા હોય છે કે ચૂંટણીનું વર્ષ છે એટલે બજેટ એ પ્રમાણે કરવામાં આવશે. જે રીતે મિલિંદજીએ પ્રેઝન્ટેશનમાં બતાવ્યું કે આપણું બજેટ મોટાભાગે 60% ડેવલપમેન્ટલ કામમાં ખર્ચાવાનું છે અને હેલ્થ માટે પણ 8% જેટલી નીતિ આયોગની જે ભલામણ હતી તે પ્રમાણે હેલ્થ માટે પણ ખર્ચાવાનું છે. આપણે ગુજરાતના બધા ખેડૂતોને જેટલા પણ વીજ કનેક્શન બાકી હોય એ આ વર્ષમાં પૂર્ણ કરી આપવાની ખાતરી આપી છે. બીજા બધા રાજ્યોમાં ઘણા બધા વીજ કનેક્શનો બાકી છે પરંતુ આપણા ગુજરાતે છેલ્લા 5 વર્ષથી સઘન ઝુંબેશ ઉઠાડીને ખેડૂતોને વીજ જોડાણ તાત્કાલિક મળે માટેના પ્રયત્નો કર્યા છે અને એમાં આપણે સફળ થયા છે. તે જ રીતે યુવાનો માટે પણ નવી સ્ટાર્ટઅપ પોલિસી, જે સ્ટાર્ટઅપ પોલિસી આખા દુનિયામાં હવે પ્રચલિત છે અને એમાં આપણા યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે અને એ લોકો આગળ આવે એના માટે પણ સ્ટાર્ટઅપ પોલિસી જાહેર કરેલ છે સરકારે, એના માટે પણ બજેટમાં પ્રોવિઝન કરવામાં આવ્યું છે. મહિલાઓ માટે તંદુરસ્ત બાળક અને તંદુરસ્ત માતા બને એ માટે નવી યોજના જાહેર કરવામાં આવી છે અને એમને પોષક તત્વો મળે એ માટેનું 1000 દિવસની યોજનામાં એ લોકોને પૂરતો આહાર મળી રહે એ માટે ફ્રી ડિલિવરી, ફ્રી મફત આપવાની જાહેરાત કરી છે. તે જ રીતે ગિફ્ટ સિટી
आखा भारत में पहलू सेंटर है कि ज्या बधी फाइनेंशियल इंस्टिट्यूट आए बिलियन मार्केट फर्स्ट टाइम आखा इंडिया में गिफ्ट सीटी में आए अने ए गिफ्ट सीटी में जे बधी बैंकिंग कंपनीओ आए लीजिंग कंपनीओ आए आर्बिट्रेशन सेंटर आए એમાં અનેક ગણી રોજગારીનું સર્જન થશે. આપણા ગુજરાતના ખેડૂતોને 11,000 કરોડ જેટલા પૈસા સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થયા છે. એ સૌથી મોટો એમાઉન્ટ છે અને દરેક ખાતેદારોના ખાતામાં આ પૈસા જમા થઈ જ જાય છે. એનો હપ્તાની ડ્યુ ડેટ નથી જમી પણ 3 દિવસ. બીજું કે કોઈ પણ કેન્દ્ર સરકાર જ્યારે નવી યોજના શરૂ કરે યોજનાને વધુ વેગ આપવા માટે સપોર્ટ આપવા માટે શરૂઆતમાં કેન્દ્ર સરકાર ફાળો આપે ત્યાર પછી રાજ્ય એ સ્કીમને પોતાની રીતે ઉપાડી લે ખાસ જરૂરી છે. નલ સે જલ યોજના હેઠળ આપણા રાજ્ય કેન્દ્રમાંથી સહાય આવવા સિવાય આપણે 93% કામગીરી પૂર્ણ કરી છે. એ જ બતાવે છે કે આપણે કેન્દ્ર પર ડિપેન્ડ નહીં રહીએ અને આપણા ગુજરાતનો વિકાસ આપણી સરકાર આપણી રીતે કરે એ પણ વધારે જરૂરી છે. જીએસટી જ્યારે 2017માં દેશમાં લાગુ કરવામાં આવ્યું ત્યારે બધા રાજ્યોને એનો જે બેસ રેટ છે એના ઉપર 14% હિસાબે વૃદ્ધિ કરીને રાજ્યોને ન થાય ટેક્સ તો આટલું કમ્પન્સેશન આપવાનું સુનિશ્ચિત કરવામાં આવ્યું. આ નિર્ણયના અનુસંધાનમાં કોરોનામાં રાજ્યોની ને કેન્દ્રની બધાની આવક ઓછી થઈ, તેમ છતાંય જે રાજ્યોની જીએસટીની આવક હતી એ 14% પ્રમાણે ગણીને કમ્પન્સેશન માટે આવક ન હોવા છતાં કેન્દ્ર સરકારે લોન માટે છેલ્લા 2 વર્ષમાં ખાસ જોગવાઈ કરી. હું અત્યારે આપને જણાવું કે ગયા વર્ષે રાજ્યને લોન પેટે 9,300 કરોડ રૂપિયા અને ચાલુ વર્ષે 13,200 કરોડ રૂપિયા લોન પેટે મળ્યા છે. આવક નથી પણ લોન પેટે મળ્યા છે. આ કમ્પન્સેશનની મર્યાદા સમગ્ર દેશ બધા રાજ્યો માટે જૂન 2022માં પૂર્ણ થનાર છે. આ એક સર્વવિદિત હકીકત છે. પરંતુ જેમ આપને ખબર હશે કે જીએસટી કમ્પન્સેશનની જે રકમ છે એ રકમ અત્યારે જે આવે છે એમાં પાછલા મહિનાથી ક્લિયર થતી આવે છે. ચાલુ વર્ષે પણ અમને એટલે આવતા વર્ષનું જે બજેટ છે એમાં 3 મહિનાની જ નહીં પાછલા લગભગ 6 મહિનાની કમ્પન્સેશનની રકમ ખેંચાતી આવે છે. હું આવું છું આપના મુદ્દા ઉપર. એટલે 22-23ના વર્ષમાં અમને જીએસટીની જે આવક થવાની છે કેમકે એમાં જેને આઈજીએસટી સેટલમેન્ટ કહીએ છીએ અને જે કમ્પન્સેશનની આવક છે એ આવક વર્ષ 22-23માં ચાલુ જ રહેનાર છે. એટલે 22-23માં રેવન્યુ આવકમાં કોઈ ફેર પડવાનો નથી. જે આપનો પ્રશ્ન છે કે બધા રાજ્યોમાં આવતા વર્ષે આવકમાં ચોક્કસપણે એટલે 23-24થી આવકમાં ફેર પડશે એટલે જીએસટી કાઉન્સિલમાં બધા રાજ્યો બેસીને હું માનું છું ચોક્કસ કેન્દ્રનો પણ બજેટ આવ્યો છે, રાજ્યોનો પણ બજેટ આવ્યો છે, બધા રાજ્યો અને કેન્દ્ર સરકાર મળીને આ અંગે ભવિષ્યમાં આવતા વર્ષથી એટલે 24-25થી શું કરવાનું 23-24થી શું કરવાનું એના અંગેનો નિર્ણય જીએસટી કાઉન્સિલમાં જે તે વખતે લેવામાં આવશે.